નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. તમારું સ્વાગત છે આઈએએસ લાઇફસ્ટાઇલ ડેલી કરંટ અફેર એનાલિસિસમાં, જેમાં જે પણ વિદ્યાર્થી યુપીએસસી સિવિલ સર્વિસ એક્ઝામિનેશનની પ્રિપેરેશન કરે છે એના માટે આપણે ડેલી બેઝ ઉપર ધ હિન્દુનું ગુજરાતી એનાલિસિસ કરીએ છીએ, કે જેથી એમનો કરંટ અફેરનો જે પોર્શન છે એ કવર થઈ જાય અને અગત્યની જેટલી પણ ન્યૂઝ હોય એ આપણે ડિટેલમાં જોઈ શકીએ. શરૂઆત કરું નવા વિદ્યાર્થીઓ માટે. જે પણ વિદ્યાર્થીઓ યુપીએસસી સિલેબસ કે પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપર ડાઉનલોડ કરવા માંગતા હોય તે આપણી વેબસાઇટ www.iaslifestyle.com પર જઈને ડાઉનલોડ કરી શકે છે. અને ડેલી કરંટ અફેરના લેક્ચર આપણે સવારે 11 થી 12 ગુજરાતી લેક્ચર 11 થી 12 અવેલેબલ કરાવીએ છીએ. તો જે વિદ્યાર્થી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે અને બેલ નોટિફિકેશન ઓન રાખેલું છે, તો એ દરેક વિદ્યાર્થીઓને નોટિફિકેશન મળી જશે એટ ધ ટાઈમ ઓફ લાઈવ લેક્ચર. અને બાકીના વિદ્યાર્થીઓ કે જેને ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો એમને રિક્વેસ્ટ છે કે સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેથી તમને જે પણ ડેલી કરંટ અફેર એનાલિસિસના લેક્ચર હોય એનું નોટિફિકેશન મળી જાય. અથવા તમે આઈએસ લાઇફસ્ટાઇલ ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી શકો છો. ફરીથી માહિતી આપી દઉં છું વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ધ હિન્દુ ન્યૂઝપેપરની પીડીએફ ફ્રીમાં ડાઉનલોડ કરવા માંગતા હો તો તમે આપણી આઈએસ લાઇફસ્ટાઇલ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, જેના ટોપ પર એક લિંક પિંક કરવામાં આવેલી છે. એ લિંક તમે ફોલો કરીને ડેલી બેઝ ઉપર ધ હિન્દુની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો ફ્રીમાં. એ પીડીએફ દરરોજ સવારે 8 વાગે અપલોડ કરવામાં આવશે. તમને 8 વાગ્યા પછી તમને પીડીએફ મળી જશે, તો તમારે એ વાંચવાની રહેશે. બીજી અગત્યની માહિતી આપી દઉં, જે વિદ્યાર્થીઓ નથી વાંચતા અથવા ખાલી ડેલી કરંટ અફેર લેક્ચરમાં આપણા વિડીયો જોવે છે, બરાબર, વિડીયો માધ્યમથી જ પ્રિપેરેશન કરે છે, તો એવા વિદ્યાર્થીને રિક્વેસ્ટ છે કે જો તમે પેલા ન્યૂઝપેપર વાંચ્યા વગર ડેલી બેઝ ઉપર ધ હિન્દુ એનાલિસિસ જોવો છો તો એ એનાલિસિસ જોઈને પછી એકવાર ધ હિન્દુ ન્યૂઝપેપર તમે વાંચી લો. કારણ કે દરેક બાબત, દરેક લાઇન હું તમને વર્ડ ટુ વર્ડ વાંચીને ગુજરાતી કરીને સમજાવી ના શકું, કારણ કે 4 કલાકનો લેક્ચર થાય ધ હિન્દુનો, બરાબર. એટલે હું તમને શું કરું છું, જે અગત્યના પોઈન્ટ હોય છે તો એ પોઈન્ટ તમને હાઈલાઇટ કરી દઉં છું, બરાબર. ઘણી વખત હાઈલાઇટ નથી કરતો કારણ કે અગત્યના એવા કોઈ કોન્ક્રીટ પોઈન્ટ હોતા નથી કે જે તમારે લખી શકાય અથવા નોટ્સ બનાવી શકાય, તો એને આપણે હાઈલાઇટ કરતા નથી. પણ જે અગત્યના પોઈન્ટ એકદમ પોઈન્ટ ઓફ વ્યૂ મહત્વનો હોય ફિલિમ્સ કે મેન્સ કોઈ પણ એક્ઝામ માટે, તો એ હું તમને યલો હાઈલાઇટરથી હાઈલાઇટ કરીને જણાવું છું. તો જે પણ વિદ્યાર્થીઓને જે લેક્ચર છે એમાં કોઈ પણ ટોપિક સમજાય નહીં તો તમે શું કરી શકો છો, એ વિડીયો ત્યાં પુશ કરીને જેટલી પણ ઇન્ફોર્મેશન હાઈલાઇટ કરેલી હોય એ પહેલાં વાંચી લ્યો અને પછી હું તમને જે માહિતી આપું છું એ માહિતી તમે ધ્યાનથી સાંભળી લેજો. એટલે એ એડિટોરિયલની અંદર જે પણ માહિતી આપવામાં આવી છે એ માહિતીમાંથી જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ મહત્વની માહિતી છે એ જ હું તમારી સાથે ડિસ્કસ કરી. બીજી વસ્તુ, આપણે કોઈ પણ ટોપિક આવ્યો છે, માની લો આ તમારી સ્ક્રીન સામે જીએસટીનો ટોપિક છે, તો જીએસટીમાં અહીંયા જે માહિતી આપી એ તો આપણે ચર્ચા કરશું જ છે, પણ એની સિવાયની એવી માહિતી છે કે જે અહીંયા ટેક્સ્ટમાં લખેલી હોતી નથી, બરાબર, માહિતીની અંદર લખેલી હોતી નથી, પણ તમને ખબર હોવી જોઈએ. જે હિસ્ટોરિકલ પોઈન્ટ હું તમને જણાવું છું બેકગ્રાઉન્ડમાં, કે જે નવા વિદ્યાર્થી છે જેની પ્રિપેરેશનને વધીને 6 મહિના કે 1 વર્ષ થયા છે, કે જેને એનું પહેલાનું 2018 2017 2019ની ઘણી ઇન્ફોર્મેશન ખબર નથી, તો એવા વિદ્યાર્થીઓને સમજાય એના માટે થઈને હું ઘણા હિસ્ટોરિકલ પોઈન્ટ જણાવતો છું, કે જે માની લો કે એડિટોરિયલ છે અથવા ન્યૂઝ છે એની અંદર આપેલા હોતા નથી. તો એ માહિતી તમારે આ જાણ ખાતર હોય છે, બરાબર, કે જેથી તમારી પ્રેક્ટિસ થાય. અને ઘણા એવા ટોપિક હોય છે કે જે સમજવા માટે ઇમેજીસની પણ જરૂર પડતી હોય, જે કોન્સેપ્ટ હોય એના માટે, તો એના માટે હું તમને અલગથી આઉટ ઓફ ધ કન્ટેક્સ્ટ હું તમને ફિગરથી સાથે સમજાવું છું, કે જેથી તમને ખ્યાલ આવે. તો ડેલી બેઝ ઉપર જે વિદ્યાર્થી જોતા હશે એને તો આ બધી માહિતી ખબર હશે, પણ ઘણા બધા નવા વિદ્યાર્થી છે કે જેના જે જોડાતા જાય છે ડેલી કરંટ અફેર એનાલિસિસમાં, અને જેટલા પણ વિદ્યાર્થી ડેલી બેઝ ઉપર દરરોજ જોવે છે તો એમની પ્રિપેરેશન ખૂબ સારી રીતે થાય છે. અને જે ઇનરેગ્યુલર છે, મતલબમાં આજે મન થયું તો જોયું, કાલે મન થયું તો ના જોયું, એવા વિદ્યાર્થીઓને ખાસ વિનંતી છે કે તમે યુપીએસસીની પ્રિપેરેશન ના કરો, તમારાથી નહીં થઈ શકે, બરાબર. કે જો તમે 30 થી 40 મિનિટનો જે ટાઈમ અથવા 60 મિનિટનો ટાઈમ જો ડેલી કરંટ અફેરને ના આપી શકતા હો તો તમારા મેન્સ એક્ઝામ પાસ થવાના ચાન્સ 90% ઓછા છે, બરાબર. તો તમે સમજીને અત્યારથી તે વિચારીને હજી નિર્ણય લઈ લો કે યુપીએસસી એક્ઝામ આપી છે કે નથી આપી. મને વારંવાર વિદ્યાર્થીઓ ક્વેશ્ચન કરે,
सर मारे एग्जाम 2022 માં આપવાની છે, મારે 2023 માં આપવાની છે અથવા મારે 2021 માં આપવાની છે, તો મારે કરંટ અફેર ક્યાં નું કરું? તો એની માહિતી મે ઓલરેડી આપેલી છે. તમારે મિનિમમ 2 વર્ષનું કરંટ અફેર નું પ્રિપરેશન જોશે. પ્રિપરેશન નો મતલબ થાય છે કે આજે જીએસટી નો ટોપિક આવ્યો છે, તો તમે જીએસટી ની તમારી પાસે થિયોરેટિકલ ઇન્ફોર્મેશન આવી છે, બસ તમે ડેલી બેઝ ઉપર કરંટ માં જેટલી પણ ન્યૂઝ વાંચો છો તો એ ન્યૂઝ માંથી જે અગત્યના મે આ પોઈન્ટ હાઇલાઇટ કર્યા છે જે અહીંયા આપેલા છે માહિતી સ્વરૂપમાં, બરાબર, કે જે કોઈ પણ એક્સપર્ટ દ્વારા સજેસ્ટ કરવામાં આવ્યો અથવા જે કમિટી દ્વારા રેકમેન્ડેશન કરવામાં આવ્યો એ તમે રેગ્યુલર અપડેટ કરો છો. પછી એનો બીજો સ્ટેજ આવે છે, એ છે રિવિઝન, કે ખાલી અપડેટ જ નથી કરતા, ડેલી કરંટ અફેર તમે જોવો છો, નોટ્સ બનાવો છો અને એનું પ્રોપર રિવિઝન કરો છો. અને પછી એનો સ્ટેજ આવશે રિવિઝન કર્યા બાદ આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ નું, મેન્સ ની પહેલા. અને આ રીતે જો તમે પ્રિપેરેશન ના કરતા હો તો તમે કદાચ 12 કલાક વાંચતા હો, 16 કલાક વાંચતા હો, હજી વિચારી લેજો. યુપીએસસી પ્રિલિમ્સ કદાચ પાસ થઈ શકે છે સ્ટેટિક પોર્શન થી અને થોડી ઘણી જે કરંટની પ્રિપેરેશન છે એનાથી, પણ મેન્સ માં તમને ઉપયોગી થશે નહીં, બરાબર. તો મેન્સ નો સ્ટેજ માં તમારે ક્લિયર પણ કરવું હોય તો પણ તમારી કરંટ અફેર ની સારી પ્રિપેરેશન જોશે. જેટલી પણ અગત્યના ડેટા હોય છે એને હું હાઇલાઇટ કરી દઉં છું, ઘણી વખત હું હાઇલાઇટ નથી કરતો. એનું કારણ એવું હોય છે કે થિયોરેટિકલ ઇન્ફોર્મેશન વધારે હોય છે, તો એનો હું તમને ખાલી જે મિનિંગ્સ હોય છે એ તમને સમજાવી દઉં છું. આપણે તમે એક્ઝામ જે પણ મીડિયમમાં આપવાના હો, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી અથવા એક્સ વાય ઝેડ લેંગ્વેજીસ, તો આપણે કરંટ અફેર વિદ્યાર્થીઓના કહેવાથી ગુજરાતીમાં તો કરીએ જ છીએ અને હિન્દીમાં પણ કરીએ છીએ. તો તમે જો હિન્દી મીડિયમમાં આપવાના હો અથવા ઇંગ્લિશ મીડિયમમાં આપવાના હોય તો તમે એ પણ જોઈ શકો છો, જે પણ તમારું કન્વિન્સ હોય એમાં. તો આજે ઘણી બધી ઇન્ફોર્મેશન છે જેની ચર્ચા કરી લઈએ. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, જે વગર કામની વસ્તુ છે એની ચર્ચા અને સમય આપીને હું વધારે સમય કરંટ અફેરમાં બગાડતો નથી. હું પણ તમને આગ્રહ રાખું છું કે તમારે ધ હિન્દુ ન્યૂઝપેપર બને એટલું 60 મિનિટની અંદર દરેક વસ્તુ મતલબમાં વચાઈ જવી પડે, એના જે ડેટા છે એની નોટ્સ પણ બની જવી જોઈએ, બરાબર, અને એ નોટ્સમાં લખાઈ પણ જવું જોઈએ. તો 60 મિનિટ ઇનફ છે ધ હિન્દુ માટે. તમે ફ્રેશર છો, ઇંગ્લિશ વાંચવામાં જો કદાચ તકલીફ પડતી હોય તો તમે 60 મિનિટ એટલે એક કલાકથી વધારે ટાઈમ લો તો ચાલશે, પણ તમે તમારી બને એટલી સ્પીડ જલ્દી રાખજો. તો ચર્ચા કરી લઈએ જીએસટી ની. તો જીએસટી ને લઈને અહીંયા ઘણી બધી ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. હાલમાં જીએસટી નો જે મુદ્દો છે એ વધારે ચર્ચાનું કારણ છે કે જે સેન્ટરે સ્ટેટને કમ્પેન્સેશન આપવાનું હતું, બરાબર, એ જે ટાર્ગેટ છે એ મીટઅપ થઈ શક્યા નતા. અને તમને ખ્યાલ હશે આપણા જે ફાઇનાન્સ મિનિસ્ટર છે નિર્મલા સીતારામનજી, એને કીધું હતું કે ભાઈ જે અત્યારે કોરોના વાયરસ પેન્ડેમિકની કન્ડિશન છે એ એક્ટ ઓફ ગોડ છે. એક્ટ ઓફ ગોડ એટલે અહીંયા તમે જોજો, ફોર્સ મેજ્યુરે, બરાબર, મેં અહીંયા હાઇલાઇટ કરેલું જ છે, ફોર્સ મેજ્યુરે મતલબમાં એવી કન્ડિશન કે જે તમારા હાથની અંદર નથી, મતલબમાં ખરા સમયે હાથ ઊંચા કરવાની વાત, બરાબર, કે ભલે સેન્ટરે જ્યારે જીએસટી લાવ્યા તો જે સ્ટેટ હતા એને કીધું હતું કે ભાઈ આપણે બધા જે ટેક્સ છે, બરાબર, ઇનડાયરેક્ટ ટેક્સીસ છે કે જે સ્ટેટની પાસે હતા, એને કીધું હતું કે ભાઈ આપણે જે જીએસટી લાવશું તો બધા ટેક્સનું મર્જર કરી નાખશું અને બધી સિસ્ટમને આપણે એવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરશું કે તમારું જે કલેક્શન છે એમાં ગ્રોથ આવશે, બરાબર. ગ્રોથ એ કેટલો ટાર્ગેટ દેખાડવામાં આવ્યો હતો, 14% જેવો એપ્રોક્સિમેટ ટાર્ગેટ બતાવવામાં આવ્યો હતો કે ભાઈ એટલું આપણે ગ્રોથ કરી લેશું. પણ જ્યારે આપણે જીએસટી લાગુ કરવાનું હતું ત્યારે સેન્ટર દ્વારા જે સપના સ્ટેટને દેખાડવામાં આવ્યા હતા એ પૂરેપૂરા સાકાર થયા નતા. તો અહીંયા કહેવામાં શું આવ્યું હતું કે ભાઈ માની લો કે આપણે 14% જેટલો ગ્રોથ કરશું, જે પણ સ્ટેટનું કલેક્શન છે એ કમ્પેરેટિવ તમે આપણે ડેટા જોઈ લેશું. જો નહીં થાય, યાદ રાખજો, શબ્દો પર ભાર મૂકજો, અહીંયા ક્લિયર કટ બધી ઇન્ફોર્મેશન લખેલું છે કે જો એ ટાર્ગેટ મેચઅપ નહીં થાય તો શું કરવામાં આવશે કે ભાઈ જે સ્ટેટનું કલેક્શન 14% ને અચીવ નહીં કરી શકે, માની લો 11% અચીવ કરે છે અથવા 12% અચીવ કરે છે અથવા 10% અચીવ કરે છે, તો ઉપરનું જે 4% છે એ આપણે જીએસટી કમ્પેન્સેશન સેસ દ્વારા શું કરશું, આપણે બધા જે સ્ટેટ છે, બરાબર, એને અલગથી પ્રોવાઈડ કરશું. આવું કોના દ્વારા કહેવામાં આવ્યું હતું? આવું કહેવામાં આવ્યું હતું સેન્ટર દ્વારા. તો આ કારણને લીધે થઈને શું થયું કે ભાઈ જેટલા પણ સ્ટેટ હતા, બરાબર, તો એ લોકોએ પોતાની જે ઇનડાયરેક્ટ ટેક્સની પાવર હતી એ કોને આપી દીધી? એ આપી દીધી સેન્ટરને. હવે જે વિદ્યાર્થીઓએ જીએસટી અને જીએસટી પહેલાની જે સિસ્ટમ હતી આપણી વેલ્યુ એડિડ ટેક્સની, બરાબર, ત્યારે સર્વિસ ટેક્સ પણ લાગતો, અલગ અલગ સેસ પણ લાગતા, અને જે બાકીના ટોબેકો અને ઇતર જે બિઝનેસ હતા તો એના ઉપર પણ સ્ટેટ પોતાના અલગથી ટેક્સીસ વસૂલી શકતી હતી.
तो जेटली सेंटर ना टेक्स में आवतुं हतुं अने जेटलुं स्टेट में टेक्स में आवतुं हतुं तो स्टेट नी पोतानी इनकम सारी हती बराबर। तो ज्यारे आपणे जीएसटी लाव्या एटले आवा जेटला पण इनडायरेक्ट टेक्सीस हता ए बधा टेक्सीस आपणे मर्जर करीने एक ज कॉमन टेक्सीस करीने जीएसटी लाव्या। जीएसटी में बे टर्म तमे याद राखजो अगत्यनी छे के जीएसटी में जे सेंटर टेक्स उघडावशे एने कहेवाय छे सीजीएसटी बराबर, अने जे स्टेट लेशे एने कहेवाय एसजीएसटी। અને એનું અત્યારનું યાદ રાખજો જીએસટી ની અંદર જે પણ કલેક્શન આવે છે એ આવશે સેન્ટર પાસે, જેટલું પણ કલેક્શન હશે એ આવશે સેન્ટર પાસે, અને સેન્ટર પછી શું કરશે કે ભાઈ જે સ્ટેટનો જેટલો પણ હિસ્સો છે એ હિસ્સો સ્ટેટને અલગથી પ્રોવાઈડ કરવામાં આવશે, કોના દ્વારા, સેન્ટર દ્વારા। તો આ અત્યારનું સ્ટ્રક્ચર થઈ ગયું છે। તો આના લીધે શું થયું છે કે ભાઈ જે સ્ટેટ છે એ ટોટલી ડિપેન્ડ થઈ ગયા છે જીએસટી કલેક્શનને લીધે સેન્ટર ઉપર। હવે આપણે જે સોવરેનિટી અને અહીંયા સબ સોવરેનિટીનું જે અહીંયા ટોપિક આપી દીધા છે બરાબર, તો એનું કારણ જ એ કહેવામાં આવે છે કે ભાઈ આપણે ઇન્ડિયા એક ફેડરલ સ્ટ્રક્ચર છે બરાબર, આપણામાં ફેડરલિઝમ જોવા મળે છે। ફેડરલિઝમ એટલે શું કે આપણે બધા રાજ્યો ભેગા થઈને એક યુનિયન તરીકે કાર્ય કરી છે। તો એની અંદર આમાં શું થયું કે ભાઈ જે જીએસટી ને લીધે જેટલા પણ સ્ટેટ હતા સેન્ટર ઉપર ડિપેન્ડ થઈ ગયા। હવે હાલત શું હતી કે ભાઈ તમને જે પ્રોમિસ કર્યું હતું 14% માટે બરાબર, 14% માટે એ તો તમે આપી નથી શકતા। બીજી વસ્તુ કોરોના વાયરસ લોકડાઉનમાં જે સ્ટેટ હોય ઇન્ડિવિજ્યુઅલ સ્ટેટના અલગ અલગ કાયદા અને નુકસાન હોય, અલગ અલગ આવક અને જાવક હોય, અલગ અલગ રિક્વાયરમેન્ટ હોય, બધાની સેમ ના હોય બરાબર। કોઈને કોઈ ફંડ જોતા હોય તો કોઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કોઈ મેન પાવર સપોર્ટ જોતો હોય કે એક્સ વાય ઝેડ। તો અત્યારે આવી મહત્વની ઇમરજન્સી કન્ડિશનમાં જ્યારે સેન્ટરના સપોર્ટની જરૂર હતી, સેન્ટરે સપોર્ટ તો કોઈ સ્ટેટને પૂરો પાડ્યો નહીં, પણ જે જીએસટી ની અંદર જે કલેક્શન આપવું પણ જોઈએ એ પણ આપી શક્યું નહીં। અને ગેમ ચેન્જર વાત શું થઈ કે ભાઈ છેલ્લે આથુચા કરીને જણાવી દીધું કે ભાઈ એક્ટ ઓફ ગોડ છે બરાબર, ફોર્સ મેજોર છે કે ભાઈ અમારા હાથની વાત નથી બરાબર। તમે જે સ્ટેટ છે બરાબર, સેન્ટરની પોતાની પણ ઘણી બધી રિસ્પોન્સિબિલિટી છે, જે સ્ટેટ છે પોતાની રિસ્પોન્સિબિલિટી પોતાની રીતે હેન્ડલ કરે। તો આ જે ખામી હતી જીએસટી ની એ આપણી સામે આવી। અને કોઈ પણ સિસ્ટમની અંદર બે વસ્તુ યાદ રાખજો, જ્યારે પણ સિસ્ટમ ઇમ્પ્લિમેન્ટેશન કરીએ બરાબર, આપણે જે ન્યુ એજ્યુકેશન પોલિસીની જે વાત કરી તો અત્યારે ખાલી પોલિસી આવી છે ને એમાં જેટલી પણ રેકમેન્ડેશન આપવામાં આવેલી છે એ ઘણી સારી છે, પણ લોઢાના ચણા તો એ છે કે એને ઇમ્પ્લિમેન્ટ કરવું, એમાં ઘણા બધા ચેલેન્જીસ છે કે આપણે એને કઈ રીતે હેન્ડલ કરીએ। તો આ તો અત્યારે વાત કરવામાં આવે છે કે ભાઈ ચાલો અત્યારે તો જે થયું એ થયું, પણ આનો એન્ડ રિઝલ્ટ શું લાવવું જોઈએ, તો એના રેકમેન્ડેશન આપવામાં આવેલા છે એની આપણે અહીંયા ચર્ચા કરીશું। તો બે એડિશનલ પોઈન્ટ છે એ તમે સમજી લો કે અહીંયા શું વાત કરવામાં આવી છે, જે આપણે 14% ટાર્ગેટ કરીને જે ચાલતા હતા, જે મેં તમને વાત કરી હતી કે ભાઈ સેન્ટરે સ્ટેટને કહ્યું હતું કે આપણે 14% જેવો ગ્રોથ કરશું જીએસટી ની અંદર, અને ગ્રોથ થયો પણ છે, પણ આઠ સ્ટેટમાં જોશું આપણે જીએસટી કમ્પેરિઝન અને પેલાની જે વેલ્યુ એડિટ ટેક્સ સર્વિસ હતી લેટ સર્વિસ ટેક્સ અને સેસ વાળી, તો એમાં ઘણા બધા રાજ્યોને નુકસાન થયું છે, પણ એમાં જે ટોપના રાજ્યો છે જેની અંદર જેનું જીડીપી કોન્ટ્રીબ્યુશન વધારે છે તો એને નુકસાન થયું છે, કારણ કે એનું કારણ છે કે જે મેન્યુફેક્ચરિંગ સ્ટેટ છે એને જીએસટી ની અંદર વધારે બેનિફિટ મળતો નથી કમ્પેરેટિવલી, જ્યાંથી મેન્યુફેક્ચરિંગ થઈને ત્યાં જે સ્ટેટની અંદર સપ્લાય થાય છે એને બેનિફિટ મળે છે, તો એ કારણ છે। બીજું કારણ છે કે ભાઈ જ્યાં જીડીપી નહોતું અને હવે નવા નવા લોકો જે જીએસટી સિસ્ટમની અંદર જોડાયા ત્યાં જીડીપી ગ્રોથ થયો, થોડા બધા ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ, તો ઘણા રાજ્યને ફાયદો થયો છે, પણ જે સેન્ટરે જીએસટીનો ટાર્ગેટ રાખ્યો હતો એ અચીવ થયો નથી। તો અહીંયા વાત કરે છે કે ભાઈ આપણે શું કરવું જોઈએ, અહીંયા એક વાત કરવામાં આવી છે કે ભાઈ સિનટેક્સની બરાબર, અહીંયા જોજો સિનટેક્સની મતલબમાં એવી પ્રોડક્ટો, જેમ કે મેં તમને ખ્યાલ હશે કે અમુક ટેક્સની અંદર હજી સ્ટેટ પાસે ઓથોરિટી છે, જેમાં ટોબેકો લીકર જેવા જે છે ટેક્સ એ સ્ટેટ પોતાની રીતે અલગ મૂકી શકે છે, અહીંયા જોઈ શકો છો। તો એવી રીતે સિનટેક્સ લાવવા જોઈએ, મતલબમાં એવી પ્રોડક્ટ કે જેમાં જીવન જરૂરિયાત નથી, મતલબમાં માની લો કે ભાઈ આ તો ઠીક છે લીકર ટોબેકો એ તો બધાના વ્યસન છે એ રીતના છે, પણ એની સિવાયની કોઈ એવી પ્રોડક્ટો જેમ કે અહીંયા ખાવા પીવાને લઈને પછી સોફ્ટ ડ્રિંકને લઈને કે જે જરૂરી નથી બરાબર, નાના વ્યક્તિને પોતાની એસેન્શિયલ જે લિસ્ટ હોય એની અંદર આવતી નથી, તો એની અંદર પણ આપણે જે સિનટેક્સ લાગુ કરીને ત્યાંથી પણ આપણે કલેક્શન વધારી શકાય છે, તો એ રીતની રેકમેન્ડેશન આપવામાં આવી છે। બીજી વાત કરવામાં આવી છે રેવન્યુ ન્યુટ્રલ રેટ આરએનઆર,
અગત્યનું છે, ટર્મ સમજી લો કેવા શું માંગે છે કે જે અત્યારે મેં તમને ઘણી વખત કીધું હોય છે કે ભાઈ આપણો અંદાજિત આંકડો અને વાસ્તવિકમાં ફરક હોય, એવું સમજી લો કે ભાઈ આપણે પોતે એક સરકાર છીએ તો આપણી ઇન્કમ કેટલી રહેશે. માની લો કે ભાઈ આપણે એવું વિચારીએ કે ભાઈ અત્યારે ચાલે છે સપ્ટેમ્બર મહિનો, તો સપ્ટેમ્બર મહિનામાં મારી ઇન્કમ રહેશે 1000, અને આ 1000 કઈ રીતે છે એ મને ખબર નથી, મેં ખાલી સ્માર્ટ ગેસ કર્યું કે ભાઈ મારી ઇન્કમ રહેશે 1000, અને હકીકતે ઇન્કમ હોય કેટલી મારી, હકીકતે મારી ઇન્કમ હોય 500. તો આ શું કહેવાય, આ સાચું અનુમાન ના કહેવાય કે ભાઈ 1000 કઈ રીતે હોય અને 500 કઈ રીતે, તો આ વેરિએશન વધારે છે. એની બદલે જે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા વાત કરવામાં આવી હતી કે ભાઈ આપણે જે 14% થી કરશું તે થઈ શકતું નથી, પણ જે રિન્યુઅલ ન્યુટ્રલ રેટનો મતલબ શું થાય છે, આપણે એવો ટાર્ગેટ લેવાનો જે અચીવ થઈ શકતું, મતલબમાં આપણે 500 આવતો હોય તો આપણે કપ 500 ટાર્ગેટ રાખવાનો, એટલે આ સેમ અમાઉન્ટ થઈ જાય, બરાબર આ બંને અમાઉન્ટ સેમ થઈ જાય, અથવા વધી વધીને તમે એમ ગ્રોથનો પણ વિચાર કરતા હો તો ગ્રોથ પ્રમાણે તમારે 550 ટાર્ગેટ લેવાનો, અને એને અચીવ કરવા માટે શું કરવાના, સ્ટેપ લેવાના. એવું નહીં ખાલી કહી દીધું છે એટલે થઈ ગયું, 500 હોય તો 500 રાખો અથવા 550 રાખો, અને એ અચીવ કઈ રીતે કરશું એનો ટાર્ગેટ કે પ્રોપર પ્લાન બનાવો. તો આ જે ડિફરન્સ ના હોવો જોઈએ, 500 છે એ બરાબર છે, હજી 500 ને 550 છે એ ડિફરન્સ છે, તો આ જે ડિફરન્સ હોય એ બને એટલો ઓછો હોવો જોઈએ અથવા એક્ઝેક્ટ હોવો જોઈએ. તો એને છે એ ટર્મને શું કહેવાય કે રેવન્યુ ન્યુટ્રલ રેટ, બરાબર. આપણે જે રેવન્યુ નક્કી કરી હતી આવકની, આપણી ઇન્કમ 500 રહેશે અથવા 550 રહેશે, અને 550 જ આવી અથવા 500 આવી, તો આ જે વચ્ચેનો ગેપ છે બરાબર એ બને એટલો ઓછો રાખવો જોઈએ. બીજી અહીંયા વાત કરવામાં આવી કે ભાઈ તમે જે 14% પકડીને ચાલો છો, જે આપણે 5 વર્ષનો અહીંયા ટાર્ગેટ લઈને ચાલતા હતા કે ભાઈ એટલું જેટલું પણ આ કમ્પેન્સેશન છે એ આપણે 5 વર્ષમાં ગેપ ફિલિંગ કરી દેશું, બરાબર. અહીંયા ઇન્ફોર્મેશન આપણે જોઈ, પણ અહીંયા કેવા શું માગે છે, એની બદલે તમે શું કરો, એની બદલે તમે ખાલી નક્કી કરો 12% કોન્સ્ટન્ટ, કે ભાઈ 12% આપવાના જ છે, કોને, સેન્ટરે સ્ટેટને આપવાના જ છે. એમાં પણ શું કરવાનું છે કે ભાઈ 10% જે ભાગ પાડી દો એમાં 5% સેન્ટર રાખે અને 5% સ્ટેટ રાખે ઇક્વલી, બરાબર. સમજો કેવા શું માગે છે કે ભાઈ જે આપણે 14%ની વાત ચાલે છે એ જવા દો, કારણ કે આવનારા ફ્યુચરમાં જો કોઈ ચેલેન્જીસ વધી ગઈ, માની લો આપણે અચીવ ના કરી શકીએ, તો 12% ફિક્સ કરી દો કોન્સ્ટન્ટ, એટલું જીએસટી જે ગ્રોથ હોય કલેક્શન હોય એ આવે, એમાંથી પછી ભાગ પાડ્યા છે કે ભાઈ જે 10% છે એમાંથી 5-5% સેન્ટર અને સ્ટેટ ભાગ પાડે, અને 2% લોકલ ગવર્નન્સ એટલે કોણ આવશે, આપણી પંચાયતી રાજ અને જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે એને 2% આપવાના, 5% સેન્ટર રાખે 5% સ્ટેટ રાખે. તો આના સીધે શું શું થશે કે જે નહીં છે એનું ડિસ્ટ્રીબ્યુશન યોગ્ય રીતે થશે, અને જેના પણ જેટલી પણ રિસ્પોન્સિબિલિટી છે એ નિભાવવા માટે જે પણ પૈસાની ફંડની જરૂર પડશે એ આપણને એકબીજાને પ્રોવાઈડ કરી શકશું. તો ઘણા બધા એવા પંચાયતી રાજ હોય છે અને ઘણા બધા આપણે જોઈએ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય છે, તો બધાની મેં તમને કીધું એમ હરેક એરિયા વાઇઝ હરેકની નીડ અલગ અલગ હોય, બરાબર. તો પોતપોતાની નીડ અને પોતપોતાની રિસ્પોન્સિબિલિટી પ્રમાણે હરેક કામ કરી શકે. તો જીએસટી ના કેટલા ખામી છે અથવા શું ઇમ્પ્લિમેન્ટ કરી શકાય, એવા કોઈ પણ પ્રકારના ક્વેશ્ચનમાં આ બધી ડેટા તમને ઉપયોગી થશે. ખાસ ક્વેશ્ચન રહેશે કે ભાઈ જે કોરોના વાયરસ લોકડાઉન છે એની અસર ઇકોનોમી ઉપર શું થઈ, બરાબર, અથવા ઇન્ડિવિજ્યુઅલ પૂછશે જીએસટી ને લઈને શું ચેન્જીસ થયા અને હજી શું ચેન્જીસ કરવાના છે, રેકમેન્ડેશન જણાવો. તો આવા જયારે કોન્ક્રીટ ડેટા તમારી પાસે હોય, તમે પર્સન્ટેજ વાઇઝ લખો તો તમને સારા એવા માર્ક્સ મળતા હોય છે. બાકી થિયરી તો બધાને ખબર છે કે ભાઈ કોરોના લોકડાઉન ને લીધે ઇકોનોમી ઉપર બહુ ખરાબ અસર થઈ છે, બરાબર. પણ તમારી પાસે જો કોઈ પ્રોપર ડેટા ના હોય તો તમે સ્ટ્રોંગલી લખી ના શકો. તો આ બધી અગત્યની બાબત હતી. બીજી બાબતને આપણે, મેં તમારી સાથે ઇન્ફોર્મેશન શેર કરી હતી આપણા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, જેમાં મેં તમને જણાવ્યું હતું કે ભાઈ પ્રશાંત ભૂષણજી છે એને કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની અંદર, બરાબર, ક્રિમિનલ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની અંદર 1 રૂપિયાની સજા કરવામાં આવી હતી ભરવાની, જો ના ભરે તો એને જેલ કરવામાં આવશે અને એનાથી નહીં વધારે જેલ ના જવું હોય તો એની પ્રેક્ટિસ ઉપર શું કરવામાં આવશે, રોક લગાડવામાં આવશે. તો મેઇન વસ્તુ હતી કે ભાઈ આપણે એ જોવાનું હતું એમને સજા શું કરવામાં આવે છે ક્રિમિનલ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટની અંદર, તો 1 રૂપિયાનો એમને શું દંડ ફરકાવવામાં આવ્યો છે જે પ્રશાંત ભૂષણજીએ ભરી દેશે, બરાબર. અને મેઇન વસ્તુ અહીંયા હાઈલાઇટ કરવામાં આવી હતી કે ભાઈ ક્રિટિસિઝમ આવકાર્ય છે, ક્રિટિસિઝમ થવું પણ જોઈએ, પણ એક્ટિવ ક્રિટિસિઝમ, બરાબર, જે હકીકતની ખામી છે એ દેખાડવી જોઈએ. કોઈ પણ સંસ્થાની ગ્રીમાં છે, બરાબર,
दाग लगे એવા કોઈ પણ ક્રિટિસિઝમ કરવા જોઈએ નહીં। અગત્યની જે બાબત હતી, ઘણા બધા વિદ્યાર્થી પૂછો કે સર એક રૂપિયાનો દંડ શા માટે કર્યો, તો મેં કીધું બે રૂપિયાનો નતો કરીએ એટલા માટે, બરાબર, જસ્ટ ફોર કિડિંગ। એ સુપ્રીમ કોર્ટના જજોને આપણે એના માટે જ રાખ્યા છે કે એ પોતાના જે પણ નિર્ણય હોય એને યોગ્ય રીતે સજા કરી શકે। હવે ફરીથી એન્વાયરમેન્ટને લઈને ટોપિક આવ્યો છે, ખાસ ટોપિક પોલિટિકલ વધારે છે, બરાબર, કે એઝ અ પોલિટિકલ શું હોવું જોઈએ। અગત્યની જે પોઈન્ટ છે હું તમને એ આપું છું, ઘણા વિદ્યાર્થીઓ મને પૂછતા હોય છે સર એસએની પ્રિપરેશન કઈ રીતે કરવી, અથવા સર ચેલેન્જિંગ ટોપિકની પ્રિપરેશન કઈ રીતે કરવી, તો બધાનો જવાબ છે ધ હિન્દુ ન્યૂઝપેપર। અહીંયા તમે જોઈ શકો છો સ્ટેટમેન્ટ શું ઉઠાવીને મૂકી દીધું છે કે એન્વાયરમેન્ટ ઇઝ અ નેશનલ ઇસ્યુ, બરાબર। માની લો કે તમને આજ બેઠે બેઠો એસએની અંદર ટોપિક આપી દે, આની ઉપર તમે લખો તમારે જે લખવું પ્રેમથી, બરાબર, પણ પહેલો સવાલ થાય શું એન્વાયરમેન્ટ હકીકતે નેશનલ ઇસ્યુ છે, મતલબમાં દેશની રિસ્પોન્સિબિલિટી છે એન્વાયરમેન્ટની, આપણી લોકલ બોડીઝની સ્ટેટની એની કોઈ રિસ્પોન્સિબિલિટી જ નથી, બરાબર, તો ચેલેન્જીસ થાય। મતલબમાં તમે સેન્ટેન્સ બનાવીને મૂકી દે, પેલું આ સેન્ટેન્સ મૂકી દે એન્વાયરમેન્ટ ઇઝ અ નેશનલ ઇસ્યુ, તમે એના વિશે શું વિચારો છો એ જવાબ આપો, અથવા ધીસ સ્ટેટમેન્ટ ઇઝ ટ્રુ ઓર નોટ, અથવા તમારું શું કેવું છે આ સ્ટેટમેન્ટ વિશે, તો તમે કંઈ પણ જણાવી શકો છો। તમે જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનની સાથે પણ જઈ શકો છો, હા એન્વાયરમેન્ટ એક દેશનો જ ઇસ્યુ છે, એમાં સ્ટેટ કે લોકલ બોડીઝ કંઈ કરી શકે નહીં, અથવા તમે ના પણ પાડી શકો, ના એન્વાયરમેન્ટ કોઈ દિવસ નેશનલ ઇસ્યુ ના હોઈ શકે, જે પણ આબોહવા છે હવામાન છે। ઘણા બધા વિદ્યાર્થીને આબોહવા અને હવામાન શું છે એ બે વચ્ચેનો ડિફરન્સ પણ ખબર નહીં હોય, તેવા વિદ્યાર્થીઓને ખાસ રિક્વેસ્ટ છે એનસીઆરટી અથવા જીસીઆરટી વાંચી લેજો, બંનેની વ્યાખ્યા આપેલી છે એટલે ખબર પડી જશે આબોહવા કોને કહેવાય અને હવામાન કોને કહેવાય। આપણે કોઈ પણ એઝ અ નેશન એઝ અ કન્ટ્રી, આપણે ઇન્ડિયન કન્ટ્રી પણ લઈ લઈએ, તો આખા ભારતમાં કાંઈ બધે આબોહવા હરખી જ ના હોય, બરાબર, બધે હવામાન સરખું જ ના હોય, બધે અલગ અલગ હોય, કોઈ જગ્યાએ ઠંડી હોય, કોઈ જગ્યાએ ગરમી હોય, કોઈ જગ્યાએ તડકો વધારે પડતો હોય, કોઈ જગ્યાએ બરફ વધારે પડતો હોય, બરાબર। તો એન્વાયરમેન્ટ નેશન ઇસ્યુ છે કે નહીં એની ઉપર પણ તમે શું કરી શકો છો, શોર્ટ નોટ લખી શકો છો। બીજી અગત્યની બાબત આઈડિયોલોજી અને પોલિટિકલ લેન્સની વાત કરી છે, ચેલેન્જિંગ ટોપિક આ રીતે ડિસ્કસ થતા હોય છે કે એની અંદર જે અમુક ટોપિક હોય, બરાબર, એને ઉઠીને જે રાઇટર હોય એ પોતાના વ્યૂ શું છે એ જણાવતા હોય છે, પણ યુપીએસસી એક્ઝામમાં તમે મેન્સની એક્ઝામ લખતા હો, બરાબર, તો તમારે તમારા વ્યૂ જણાવવાના છે, એના તમારા વ્યૂ પણ જણાવવાના છે, તમારા વિચારો પણ જણાવવાના છે અને એનો આધાર પણ આપવાનો છે, એટલે એક્ઝામ્પલ કરંટ બેઝ એક્ઝામ્પલ સૌથી વધારે અગત્યના થઈ જશે। તો તમે શું વિચારો છો, એન્વાયરમેન્ટ એક દેશનો ઇસ્યુ છે, એક રાજ્યનો છે, એક સિટીનો છે, બરાબર, કે એક જિલ્લાનો છે, તમારું પણ જે માનવું હોય વિડીયોની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એટલે મને ખ્યાલ આવે તમે શું વિચારો છો। હવામાન બચાવવામાં શું તમારો એક વ્યક્તિ કોઈ બદલાવ ના કરી શકે, માની લો કે ભાઈ હું એઝ અ સિટી અથવા એઝ અ વિલેજ ગામડા તરીકે હું ખાસ મારા જે વ્યવહારુ જીવન છે એની અંદર હું પાણીનું પ્રદૂષણ કરતો હોઉં, અથવા હું જમીનનું પ્રદૂષણ કરતો હોઉં, જે મારા ફેક્ટરી ચાલતી હોય એનું જે પાણી આવતું હોય પાણીની અંદર નદીની અંદર છોડતો હોઉં અથવા જમીનની અંદર ઉતારતો હોઉં, બરાબર, અને મારા લીધે જે હેઝાર્ડસ ગેસીસ ક્રિએટ થતા હોય કે જે ગાઈડલાઇન્સ છે એન્વાયરમેન્ટની એનો હું સાઈડ કરીને સીધો હવામાં છોડતો, તો હું શું હવામાન ખરાબ નથી કરી રહ્યો એઝ અ ઇન્ડિવિજ્યુઅલ, અને એઝ અ સિટી ઓર એઝ અ વિલેજ ગામડા તરીકે કોઈની જવાબદારી છે કે ભાઈ જો આ રીતની કોઈ એક્ટિવિટી થતી હોય તો એને રોકે અથવા જે પણ પ્રશાસન છે એને જાણ કરે। તો આ બધા કેવા છે કોન્ટ્રાડિક્શન વાળા શું છે ટોપિક છે, તો એ તમને ખબર હોવા જોઈએ। ઘણી બધી અહીંયા જે ઇન્ફોર્મેશન આપેલી છે થિયોરેટિકલ વધારે છે, જે કામની છે એ તમારી સામે હાઇલાઇટ કરેલી છે, એ સમજી લો। સૌથી પહેલા કે એન્વાયરમેન્ટ પરફોર્મન્સ ઇન્ડેક્સ, બરાબર, એક વર્ષમાં બે વાર એના શું થાય છે ડેટા આવે છે, શોર્ટ ફોર્મ છે ઈપીઆઈ ઇન્ડેક્સ, તો એમાં ભારતનું વાત કરવામાં આવેલી છે, ભારતનું 180 માંથી પહેલા હતો 177મો રેન્ક, બરાબર, લાસ્ટ બેન્ચ ની જેમ લોડ ઓફ લાસ્ટ બેન્ચ લોડી, બરાબર। બીજું એમાં ઇમ્પ્રુવમેન્ટ કરીને અત્યારે 168 ઉપર આવ્યા છે, 177 થી 168 ઉપર આવ્યા છે, કેમ, કારણ કે તમને ખ્યાલ હશે આપણે કોન્સ્ટન્ટ જે સોલર એનર્જી છે રિન્યુએબલ એનર્જી છે, બરાબર, એની ઉપર વધારે ફોકસ કરીએ છીએ,
જે આપણે આની પહેલા કોલસાનો ઉપયોગ કરતા હતા અથવા જે ગ્રીન હાઉસ ગેસીસ છે અથવા કાર્બન ઇમિશન છે એની અંદર આપણે સતત કાર્ય કરીએ છીએ. બીજું કે વૃક્ષો વાવવા ઉપર ગ્રીન એન્વાયરમેન્ટ ઉપર આપણે વધારે ફોકસ કરતા થયા છીએ કે જેથી આપણે એન્વાયરમેન્ટને ખાસ ટાર્ગેટ કરીએ છીએ જેટલું બને એટલું. બધું તો નથી જ કરી શકતા કારણ કે એન્વાયરમેન્ટનો આની સિવાયને આપણે ઘણા બધા ટોપિક ડિસ્કસ કર્યા છે એમાં મેં તમને જણાવ્યું એમાં જે બાબતો કહેવામાં પણ આવી છે એ ઇમ્પ્લિમેન્ટ થતી જ નથી અને હું તમને ચોખ્ખે ચોખ્ખું ઘણી વખત કહી દઉં છું ઇમ્પ્લિમેન્ટ થશે પણ નહીં કારણ કે જે માહિતી ઓલરેડી આપણી પાસે છે કે આ વસ્તુ પોસિબલ જ નથી. ભલે એમાં લખેલી છે આપણે એક્ઝામમાં લખવાની પણ છે પણ પ્રેક્ટિકલી પોસિબલી હોતી નથી. તો એ રીતની જ અહીંયા વાત છે કે ભાઈ તમને પૂછે કે ભાઈ કોઈ પણ વસ્તુ પાણીનું પ્રદૂષણ ઓછું કરવા શું કરવું જોઈએ તો એના તમારી પાસે ઓલરેડી 10 થી 12 અલગ અલગ ટોપિક હોવા જોઈએ. બરાબર, કઈ રીતે પાણીનું પ્રદૂષણ રોકી શકાય, કરંટ બેઝો નેશનલ ઇસ્યુ આપણા જે નોર્મલ કે એ રીતે નહીં. બીજી વસ્તુ કે ભાઈ હવાનું પ્રદૂષણ કંટ્રોલ કરવા શું કરવું જોઈએ, પાણીનું પ્રદૂષણ કંટ્રોલ કરવા શું કરવું જોઈએ, જે જમીન છે એનું પ્રદૂષણ રોકવા શું કરવું જોઈએ. સૌથી વધારે યાદ રાખજો એસએના પ્રિપરેશનની પણ હું તમને વાત કરી દઉં છું. એસએના પ્રિપરેશનમાં એન્વાયરમેન્ટ બેઝ, પોલ્યુશન બેઝ, વુમન એમ્પાવરમેન્ટ એટલે કે જે સ્ત્રીઓનું સશક્તિકરણ છે એ ટોપિક, હેલ્થ એજ્યુકેશન બરાબર, અને વર્ક એમ્પ્લોયમેન્ટ અને એની અંદર ચાઇલ્ડ લેબરિંગ પછી અનએમ્પ્લોયમેન્ટ, આ બધા ટોપિક એવા છે કે જેની ઉપર અને ફિલોસોફિકલ તો ચાલો તમે તમારી રીતે થોડુંક ભણાવીને પણ લખી શકો પણ બાકીના જે આ ટોપિક મેં તમને કીધા એની માટે તમને કરંટ અફેરમાંથી એક્ઝામ્પલ તમને જોશે અને જોશે. તો ખાસ તમે એવા લખો, ઘણા વિદ્યાર્થી મને પૂછે છે તમને પણ ડાઉટ હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં લખજો કે ધ હિન્દુમાંથી આપણે નોટ્સ બનાવવાની કે નહીં બનાવવાની. હજી પણ ઘણા વિદ્યાર્થીઓમાં કન્ફ્યુઝ થાય છે તો એ ઇન્ફોર્મેશનની આપણે ડિટેલમાં ચર્ચા કરી લેશું. પછી અહીંયા જે માહિતી આપેલી છે તો તમને ખબર હોવી જોઈએ ફોરેસ્ટ રાઇટ એક્ટ શું છે એ તમારે ગૂગલ કરીને જોઈ લેવાનું છે કે જેને એમ્પાવર સેના ઉપરથી કરવામાં આવ્યું હતું, એને એમ્પાવર કરવામાં આવ્યું હતું 42 કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ એક્ટને દ્વારા. ડિફેક્ટો છે, ડિફેક્ટો એટલે વાસ્તવમાં હું તમને ઘણી વખત કહું ને ડી જ્યુરે મતલબમાં ઘણી બધી આપણે માહિતી ખાલી ટેક્સ્ટ સ્વરૂપમાં હોય જે કહી શકાય. હું એમ તમને કહું કે ભાઈ પહેલી ટ્રાય યુપીએસસી એક્ઝામ પાસ થઈ શકે છે પણ તમને જ ખબર છે હકીકતમાં એવા પાસ કરવાવાળા વિદ્યાર્થી આપણે જોઈએ તો 10 કે 20 જ હોય, બધા નથી. તો ડિફેક્ટો એટલે જે હું કહું કે ભાઈ બધા કરી શકે છે તો એક્ઝેક્ટલી 100 માંથી 20 કરી શકે છે તો ડિફેક્ટો થાય 20 અને ડી જોરે મતલબમાં નામ માત્ર ના કે ભાઈ મેં કીધું 100 જણા તો પહેલી ટ્રાયમાં જ તે ફર્સ્ટ એટેમ્પમાં પાસ કરી શકે છે તો જે હું 100 કહું એ થાય કેવો પ્રોપોઝનલ બેઝ મતલબમાં કે હું એઝમ્પશન કરું છું કે 100 પાસ થઈ જશે પણ થતા નથી તો એ ડી જોડે ડિફેક્ટ એટલે હકીકત વાસ્તવમાં પાવર જે ફોરેસ્ટ રાઇટ એક્ટ છે તો સ્ટેટ ગવર્નન્સને એનો જે પાવર મળ્યો એ 42 કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ એક્ટમાંથી મળ્યો છે. બરાબર, 42 કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ એક્ટ અને 44 કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ એક્ટ એ તમે કરીને જજો, એ પણ તમને ઉપયોગી થશે. તમારામાંથી પણ જે વિદ્યાર્થીઓ સ્પીપાની તૈયારી કરી રહ્યા હો એના માટે પણ એ સૌથી અગત્યનું છે તો જોઈ લેજો. અને સ્પીપા માટે ઘણા વિદ્યાર્થીઓ પૂછેલું હતું કરંટ અફેર કઈ રીતે પ્રિપેર કરવું, તો મેં જણાવ્યું હતું ધ હિન્દુ ન્યૂઝ પેપર જ છે એ જ કરંટ અફેર તમારે ઇન ડિટેલ તૈયાર કરવાનું છે. પછી અહીંયા અનલોક 4 ની વાત કરવામાં આવેલી છે તો એ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ એટલું અગત્યનું નથી. બીજી ડિસ્કશન કરી લઈએ તો આજે ફરીથી એક ડેટા આવ્યા છે એ ડેટાની અહીંયા વાત કરી લઈએ એટલે ખ્યાલ આવે. ડેટા છે જીડીપીના ફર્સ્ટ ક્વાર્ટરના, છે શું એ સમજી લો કે ભાઈ લાસ્ટ યર જેમ અત્યારે આ ડેટા વાત કરવામાં આવે છે સેકન્ડ ક્વાર્ટરનો. હવે ઘણા વિદ્યાર્થીઓને ક્વાર્ટરની ના ખ્યાલ હોય તો જણાવી દઉં, સામાન્ય રીતે વર્ષમાં 12 મહિના હોય એ બધાને ખબર હશે અને 4 ક્વાર્ટર હોય 3-3 મહિનાના. શરૂઆત થાય જાન્યુઆરીથી તો પહેલું ક્વાર્ટર થાય જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ ફર્સ્ટ ક્વાર્ટર, બીજું ક્વાર્ટર શરૂ થાય એપ્રિલ મે અને જૂન, પછી જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર, ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બર, આ રીતે 4 ક્વાર્ટર હોય. તો અહીંયા વાત કરવામાં આવી છે જે પહેલું ક્વાર્ટર હતું જાન્યુઆરી ફેબ્રુઆરી અને માર્ચ એ પત્યા બાદ જે હવે નવું ક્વાર્ટર શરૂ થાય, શરૂઆત થાય એપ્રિલ મહિનાથી. એપ્રિલ મહિનાનું વાળું જે ક્વાર્ટર હોય એપ્રિલ મે અને જૂન એને કહેવાય ફર્સ્ટ ક્વાર્ટર બરાબર, અને જાન્યુઆરી ફેબ્રુઆરી અને માર્ચ એને કહેવાય લાસ્ટ ક્વાર્ટર. તો અહીંયા કહેવા શું માગે છે, કમ્પેરેટિવ ડેટા આપવામાં આવ્યો છે કે ભાઈ જે ફર્સ્ટ ક્વાર્ટર છે તો એની અંદર જે 24% જેવો ડીગ્રોથ જોવા મળ્યો છે
તમે અહીંયા જોઈ શકો છો આ બધા જે જીડીપી ની અંદર કોન્ટ્રીબ્યુશન છે પોઝિટિવ છે અને જે આ છે એ નેગેટિવ છે. કારણ શું છે? તો કારણ તમને ખ્યાલ જ હશે. આપણે વાત કરીએ તો જે આપણે માર્ચ એપ્રિલ મે બરાબર અને પછી જે જૂન આવ્યું તો જેટલા પણ લોકોની પાસે પૈસા હતા તો એ લોકો પૈસા બચાવતા થયા, જે બહુ જરૂરી હોય, મતલબમાં ખાવા પીવાનું, ઘર ચલાવવા માટે જેટલી એસેન્શિયલ વસ્તુની જરૂર હોય એમાં જ ખર્ચા કર્યા. કોઈએ નથી મોજશોખ કર્યો, નથી કોઈ બહાર કોઈ જે બીજા ફાલતુ ખર્ચા કહેવાય એવા કોઈ કર્યા. તો માર્કેટની અંદર ડિમાન્ડ ઘટી ગઈ. ડિમાન્ડ ઘટવાના બે કારણ છે, કોન્સેપ્ટ સમજતા જજો, ખ્યાલ આવતું જશે. સૌથી પહેલા સિસ્ટમની અંદર આવશે પબ્લિક, એટલે તમે અને હું અને બધા ભારતીયો, એ બધાની પાસે જેટલા પણ રૂપિયા હતા, મતલબમાં મની, બરાબર મની, શું મની, યાદ રાખજો કે ભાઈ પબ્લિક પાસે જેટલી મની હતી તો એ મનીનો જે ખર્ચ હતો લોકોએ કંટ્રોલ કર્યો. એસેન્શિયલ જે જરૂરી છે, મતલબમાં ખાવા પીવા રહેવામાં જે એસેન્શિયલ નીડ છે એની માટે જ ખર્ચા કરતા થયા. મોજશોખ કે બીજા જે ઇતર ખર્ચા હતા એ લોકોએ બંધ કરી દીધા. કેમ? કારણ કે અત્યારે હાલની કન્ડિશનમાં એમની પાસે જેટલી મની છે એની એક લિમિટેશન છે. કારણ કે ઉદ્યોગ ધંધા ચાલશે કે નહીં ચાલશે એનું કોઈ ખબર નથી. તો માર્કેટની અંદર શું નથી, માર્કેટની અંદરથી ડિમાન્ડ હતી એ જતી રહી છે, બરાબર. અને માર્કેટનો નિયમ છે, જો ડિમાન્ડ હોય કોઈ પણ વસ્તુની તો એની મેન્યુફેક્ચરિંગ હોય તો એનું સપ્લાય હોય. તો પૈસા લોકો કંટ્રોલ કરતા થઈ ગયા તો ડિમાન્ડ નથી, તો ડિમાન્ડને લીધે માર્કેટમાં જે માલ ઓલરેડી અવેલેબલ હતો એ વેચાતો પણ થઈ ગયો. તો નવી કંપની હતું એનું મેન્યુફેક્ચરિંગ કરતા પણ થઈ ગયા. કારણ કે જ્યાં સુધી જૂનો માલ પડેલો હોય ત્યાં સુધી ડિમાન્ડ આવવાની નથી. અને ડિમાન્ડની પહેલાથી જ જો મેન્યુફેક્ચરિંગ કરીએ તો એ ક્યારે નીકળે ગુડ્સ એનું કઈ ખબર નથી. તો જે પ્રોડક્શન હોય તો એ ના થયું, એની સીધી અસર થઈ જીડીપીમાં. ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, જીડીપીનો કોન્સેપ્ટ, જીએનપી, એ બધું આપણે તૈયાર કરવાનું છે. ઇકોનોમીની અંદર જે મેક્રો ઇકોનોમી છે અને માઇક્રો ઇકોનોમી છે, તમે એનસીઆરટી પણ વાંચી હશે તો તમને ખબર હશે. કોમર્સ બેકગ્રાઉન્ડવાળા વિદ્યાર્થીને બધી માહિતી હશે, પણ જે સાયન્સ બેકગ્રાઉન્ડવાળો વિદ્યાર્થી હોય તો એ એનસીઆરટી પણ વાંચશે તો પણ જે જીડીપી છે, બરાબર, સકલ ઘરેલું ઉત્પાદન, તો એને ખબર પડી જશે એની અંદર શું શું આવે. તો અહીંયા ખાલી કહેવામાં એ જ આવ્યું છે કે ભાઈ માર્કેટમાં ડિમાન્ડ નથી એટલે બધી વસ્તુ છે પ્રોડક્શન થયું નથી, તો નવી જે જીડીપી હોવી જોઈએ એ છે નહીં. તો આ માઇનસ કઈ રીતે છે એ હું તમને જણાવી દઉં કે માની લો કે ભાઈ ગયા વર્ષે આપણે અત્યારે જે જીડીપી હતું એ અહીંયા તમે જોઈ શકો છો, જીડીપી ગ્રાફ છે, બરાબર. અહીંયા જે -25 છે એટલે માની લો કે ભાઈ ગયા વર્ષે છે અહીંયા +25 હોય અને આ વખતે કંઈ પણ નથી એટલે -25 કમ્પેરેટિવ ડેટા હોય, બરાબર. ભાઈ આ ગયા વર્ષની કરતા આ વર્ષે આપણે કેટલો ગ્રોથ કર્યો અથવા સેમ છે કે નહીં, તો આ કમ્પેરેટિવ ડેટા છે, ચેન્જ થઈ શકે છે. પણ જે પહેલું ક્વાર્ટર છે એ નેગેટિવ છે, જે ઇકોનોમીની ખરાબ હાલત દેખાડે છે. બીજી અહીંયા વાત કરવામાં આવી છે કે જે ચાઇના દ્વારા જે પેંગોંગ લેક છે તો એને લઈને એક્ટિવિટીમાં, તો તમને ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો, આપણે લગાતાર જે ગલવાન વેલીમાં જે ઇન્ડિયા ચાઇનાના ટ્રૂપ્સના જે ફેસઓફ હતી એની આપણે ચર્ચા કરી હતી. પછી આપણને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ જે ગલવાન વેલી છે તો ત્યાંથી જે ચાઇનીઝ સોલ્જરો ઇન્ડિયન સાઇડ પર આવતા રહ્યા છે તો એ પાછા જતા રહ્યા છે, બરાબર. ડિસએંગેજમેન્ટ થાય છે, પણ એ પ્રોપર રીતે ડિસએંગેજમેન્ટ હતું નહીં. પછી એ લોકોએ શું કર્યું, એ લોકોએ જે પેંગોંગ ટીએસઓ છે, બરાબર, એટલે ટીએસઓ નો મતલબ થાય તો ત્યાંના ભાષામાં તળાવ, સરોવર ટાઈપ, બરાબર. તો આ એરિયો કેવો છે, એ એરિયામાં કોઈ બોર્ડર ફિક્સ નથી. જેમ આપણે ગલવાન વેલીમાં જોયું હતું કે ભાઈ ઇન્ડિયનની એક બોર્ડર હોય, બરાબર, હકીકતમાં બોર્ડર એટલે આપણે મેપની અંદર દર્શાવી હોય પણ ત્યાં કોઈ એવી અલગથી લાઈન હોય નહીં, ખાલી જીઓગ્રાફિકલી આપણે ત્યાં કોઈ પણ તારની વાડ કે કંઈ પણ જે બનાવ્યું હોય એને અથવા આપણે કોઈ પોઈન્ટ બનાવ્યો હોય તો એ પોઈન્ટથી પોઈન્ટ આપણે ડિસ્કસ કરતા હોઈએ છીએ. પણ જે પેંગોંગ લેકવાળી જે વાત છે જેને આપણે ફિંગર બેટ વાળો આપણે કોન્સેપ્ટ વચ્ચે ડિસ્કસ કરેલો હતો, તો ત્યાં કેવું હોય ત્યાં એક્ઝેક્ટ કોઈ માપ છે નહીં. કારણ કે જે પેંગોંગ લેક છે, બરાબર, તળાવ, તો એની અંદર આપણે કોઈ ડિવાઇડ બનાવેલું નથી. તો એનો ફાયદો કોણ ઉપાડે છે, ચાઇના ઉપાડે છે. ત્યાંથી શું કરે છે, ભારત સાઈડમાં આવતા રહી છે. અને જો આપણે એનો વિરોધ ના કરીએ તો એક સમય એવો આવે કે ભાઈ આ એરિયો તો હવે અમારો જ છે, બરાબર, આ એરિયાથી અમે આગળ જેટલો પણ એરિયો છે એ કેપ્ચર કરી લેશું. તો એ રીતની વાત. તો અહીંયા એક ખાસ જે વસ્તુ યાદ રાખવાની છે કે આવી એક્ટિવિટી ચાઇના દ્વારા વારંવાર કરવામાં આવશે. કારણ શું છે, કારણ કે ચાઇનીઝની જે એક્સપેન્શનની નીતિ છે એનો એક ભાગ છે.
मतलब मैं એવું સમજી લ્યો કે પેલા જે એનું મૂળ સ્થાન હોય બરાબર આપણે અહીંયા હું તમને જણાવી દઉં કે માની લો આ બોર્ડર છે આ બોર્ડર છે હવે બોર્ડર ની આપણે જો એક્ઝેક્ટ વાત કરીએ આ રીતનો કોઈ એરિયા છે કે ભાઈ અહીંયા બોર્ડર પૂરી થઈ છે આ એક્ચ્યુઅલ બોર્ડર છે તો આ સાઈડ ચાઇના છે અને આ સાઈડ ઇન્ડિયા છે તો પછી ચાઇના વાળા શું કરે કે ભાઈ અહીંયાથી એટલું આવી જાય આગળ આવી રીતે એટલું આગળ આવી જાય એટલે આપણને ખ્યાલ આવે એટલે આપણે ફેસ ઓફ વિરોધ કરીએ એટલે પછીનો સ્ટેપ શું હોય કે ભાઈ માની લો કોઈ રોકતું નથી તો આ બધું આપણું થઈ ગયું મતલબમાં નવો કોઈ રોકે નહીં તો આ બધો એરિયો આપણો જેમ એ નોર્મલી કરતા હોય છે જેમ આપણે 1962માં ટિબેટ વાળું જોયું હતું એ જો આપણે યુદ્ધ શરૂ રાખ્યું હોત ને પાછું લેવા માટે સતત પ્રયાસ કરતા હોત તો ટિબેટ અત્યારે ભારતમાં હોઈ જ શકત પણ આપણે એક સમજાવટની અંદર આપણે એમને આપી દીધું પણ અત્યારે જે હાલની કન્ડિશન હતી જે પેંગોંગ લેકની વાત નથી આપણે ગલવાન વેલીની વાત કરીએ કે આપણે વિરોધ કરીએ તો શું કરે પાછા જવાનું રોંગ કરે એટલે એટલે આ જૂની બોર્ડર આ હતી બરાબર અહીંયા સુધી આવી ગયા પછી આપણે પાછા જવાની વાત કરીએ એટલે એટલું આવી જાય જો પાછા આવી ગયા ક્યાંથી અહીંયાથી મતલબમાં 10 ડગલા આગળ હાલવાનું પાછા જવાનું કે એટલે 5 ડગલા પાછળ વહી જવાનું એટલે શું કહેવાનું તો એની પાસે 5 ડગલા તો એટલે એનો હવે નવો મેપ શું થઈ ગયો નવો મેપ થઈ ગયો આ આ રીતે એરિયા એનેક્સ કરતું જવાનું જરૂર શું છે અને કારણ શું છે એ નક્કી કરવું મુશ્કેલ છે બરાબર કારણ કે ચાઇના તમે જોશો આમ એરિયાની દ્રષ્ટિએ પણ ઘણો મોટો છે પણ છતાં એરિયા એનોક્સ કરતો રહેતો હોય છે બરાબર તો આ બધી ચર્ચા આપણે ઓલરેડી કરેલી છે ઇન્ડિયા ચાઇનાની ઇન ડિટેલમાં એ બધા લેક્ચર પણ તમે જોઈ શકો છો અગત્યની જે માહિતી છે એની વાત કરી દઉં કે આપણા જે પૂર્વ રાષ્ટ્રપતિ હતા પ્રણવ મુખર્જી એમનું દેહાંત થયું છે તો એની ઇન્ફોર્મેશન પણ મેં તમારી સાથે શેર કરી હતી અને આપણા ઘણા બધા એવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય છે કે જે અમુક અગત્યની ન્યૂઝ હોય તો જે આપણે ડિસ્કસ કરવી ના પડે એટલે હું અપડેટ કરતો હોઉં છું તો એ બધી લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તો તમે ત્યાં પણ જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો આ હતું ધ હિન્દુ એનાલિસિસ માહિતી જેટલી પણ જરૂરી હતી મેં તમને પ્રોવાઈડ કરી છે તો પણ જો કોઈ ના સમજાયું હોય તો જાણ કરજો અગત્યના કોઈ પણ ટોપિક બાકી રહી ગયા હશે તો કાલે હું તમને શોર્ટ ફોર્મ ઇન્ફોર્મેશનમાં જણાવી દઈશ તો અંતે તમે બધા કરો મજા અને મને આપો રજા વિડીયોની માહિતી ગમી હોય તો લાઈક કરજો અન્ય વિદ્યાર્થી સાથે વિડીયોને શેર કરજો નવા હોવ તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો જય હિન્દ વંદે માતરમ